તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો રોજ રોજ શું બનાવો એમ વિચારતા હોય તો આજે આપણે બનાવીશું મકાઈ પાલકનો પુલાવ. બહુ સિમ્પલ ટેસ્ટી એવો ટિપ્સ અને ટ્રિક્સ સાથે, કલર એકદમ ગ્રીન રહે એ રીતે. અને જો તમે રોટલી શાક રોજ બનાવીને કંટાળ્યા હોય તો તમે પાપડ, સેલડ, દહીં સાથે આ ગરમા ગરમ બનાવીને સર્વ કરી શકો છો. અને હા, જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ મકાઈ પાલકનો પુલાવ. આ રેસિપીથી આપણે 4 લોકો માટે આ પુલાવ બનાવી રહ્યા છીએ. તમારે વધારે બનાવવું હોય તો આ ડબલ માપ લઈને બનાવી શકો છો. એના માટે 1 કપ બાસમતી ચોખાને સારી રીતે ધોઈ લઈશું અને આ રીતે પાણી ભરી 20 મિનિટ જેવું પલાળી દઈશું. તો પહેલેથી તમારે થોડું પ્લાનમાં હોય તો ઝટપટ બની જશે. હવે એક બંચ તો 200થી 300 ગ્રામ જેટલી મેં પાલક લીધી છે અને 1 કપ મકાઈના દાણા. તો પહેલાં આપણે મકાઈના દાણા છે 1 કપ જેટલા. તમારે વધારે લેવા હોય તો વધારે પણ લઈ શકો. અત્યારે સિઝનમાં ફૂલ મકાઈ મળે તો વધારે પણ વાપરી શકો. મકાઈના દાણાને માત્ર બફાતા 3 મિનિટ જેવું લાગશે. તો ઉકળતા પાણીમાં તમારે મકાઈના દાણા ઉમેરી 3 મિનિટ પછી મકાઈના દાણાને આ રીતે તમારે ગરમ પાણીમાંથી નિતારી એક પ્લેટમાં કાઢી લેવાના. આ જ પાણીમાં આપણે પાલકને બ્લાન્ચ કરી લઈશું. તો 200થી 300 ગ્રામ કે એક પૂરો બંચ જેટલી પાલક તમારે જોવે એ રીતે થોડી વધુ ઓછી કરી શકો છો. તો પાલકને સાફ કરી સારી રીતે મેં ધોઈ નિતારી અને પછી આ રીતે ઉકળતા ગરમ પાણીમાં મેં ઉમેરી દીધી અને આ રીતે પાણીમાં એને ડીપ કરીશું. 1-2 મિનિટ જેવું તમે રાખશો પાલકને આ રીતે ગરમ પાણીમાં એટલે આ રીતે સોફ્ટ થઈ જશે. તો તમે પાલકને બ્લાન્ચ એટલે કે ગરમ પાણીમાં ઉમેરી અને થોડી વાર માટે જે ઉકાળો એને આપણે બ્લાન્ચ કહેશું. અને પછી પાલકને તમારે ઠંડા પાણીમાં, તો આઈસ કોલ્ડ, થોડું ઠંડુ પાણી હોય તો પણ ચાલે અને થોડા બરફના ટુકડા અને ઠંડુ પાણી મિક્સ કરો. એમાં તમે પાલક ઉમેરશો તો પાલકનો કલર છે એકદમ ગ્રીન રહેશે અને તમારા પુલાવનો કલર નેચરલી એનો ગ્રીન કલર આવશે. તો આ ટીપ છે. અને સાથે તમે મને કહેજો કે તમે કયા સિટીમાંથી મારો વિડીયો જુઓ છો. તો બસ પાલક બ્લાન્ચ થઈને રેડી થઈ ગઈ. ગરમ પાણી જેટલું બને એટલું નિતારી લેવાનું પાલકમાંથી અને ઠંડા પાણીમાં આઈસ કોલ્ડ વોટરમાં મેં પાલકને ઉમેરી દીધી. હવે પ્યુરી બનાવવી હોય ત્યાં સુધી આપણે એમાં જ રાખીશું. હવે સાથે આપણે ભાત એટલે કે રાઈસ છે પલાળેલા એને પણ બાફી લેશું. એના માટે મેં અહીંયા 1.5 લીટર જેટલું ઉકળતું ગરમ પાણી ઉકળવા માટે મૂકી દીધું. એમાં આપણે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું અને ભાત પલાળ્યા હતા એમાંથી પાણી નિતારી અને ભાત ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું એટલે ભાત છે એ છૂટા છૂટા રહે. હલકું આ રીતે મિક્સ કરીશું, નહીં તો રાઈસ છે એ તૂટવા લાગશે. અને આપણે ભાત છે એ 7થી 8 મિનિટ માટે ઉકાળીશું. તો ગરમ પાણીમાં તમે 7થી 8 મિનિટ જેવું ઉકાળો એટલે છૂટા છૂટા રાઈસ. તો એકદમ ચીપકી જાય એટલા બધા આપણે નથી કૂક કરવાના, માત્ર આ રીતે ઇઝીલી દાણો તૂટવા લાગે. તો 7 મિનિટ પછી દાણો તૂટવા લાગશે એટલે આપણે એને 80થી 90% જેટલા ભાત થઈ જાય એટલે ચારણીમાં મેં કાઢી લીધા અને ફેન નીચે આપણે એને ઠંડા થવા માટે મૂકી દઈશું. એટલે રાઈસ તમારા છૂટા છૂટા રેડી થશે. હવે ઝટપટ આપણે પાલકની પેસ્ટ બનાવી લઈશું. એના માટે 2 ઇંચ આદુના ટુકડા, 3થી 4 લીલા મરચાં જે તીખા હોય એ લેવાના એટલે બહુ સારો એવો ટેસ્ટ આવશે. કે પછી તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે. અને પાલકમાંથી બને એટલું પાણી મેં નિતારી લીધું અને એને મિક્સર જારમાં ઉમેરી અને આપણે એની પેસ્ટ બનાવી લઈશું. તો આ પ્યોરી તૈયાર છે. તો હવે આપણે આ પુલાવનો વઘાર કરી લઈશું. એના માટે એક પેનમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ અને 1 ટેબલસ્પૂન જેટલું ઘી. એકલું ઘી લ્યો તો પણ ચાલે, બહુ સારો એવો ટેસ્ટ આવશે. 1 ટીસ્પૂન જીરું, 3 જેટલા લવિંગ, 10થી 12 મરી, 1 તજનો ટુકડો અને 1 તમાલપત્ર. સાથે આપણે 1 ટેબલસ્પૂન જેટલું લસણ અને 1 મોટી ડુંગળી ઝીણી કટ કરેલી ઉમેરી દઈશું. આ રેસિપીમાં જો તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો ફ્લાવર અને કોબીનો જે વચ્ચેનો હાર્ડ ભાગ આવે તો એ તમારે ઝીણો ઝીણો ચોપ કરી અને આ રીતે ઉમેરી દેવાનો. તો સેમ એવો જ ટેસ્ટ આવશે. સાથે 1/2 ટીસ્પૂન જેટલી મેં હિંગ ઉમેરી દીધી. મિક્સ કરી 3 મિનિટ જેવું આપણે ડુંગળીને સાતળી લઈશું. તો 3-1 મિનિટ જેવું ડુંગળીને મેં સાતળી લીધું. થોડો એનો કલર બદલાઈ ગયો. મીડિયમ ફ્લેમ પર મેં સાતળી છે. હવે તો આમાં લાલ મરચું તો આપણે નથી ઉમેરવાનું. તો માત્ર 2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને 1/2 ટેબલસ્પૂન બિરયાનીનો મસાલો કે
પુલાવનો મસાલો કે એ ન હોય તો રેગ્યુલર ગરમ મસાલો પણ તમે ઉમેરી શકો છો. મિક્સ કરી મેં અડધી મિનિટ જેવું સાતળ્યું અને હવે આપણે પાલકની જે પેસ્ટ બનાવી છે પ્યોરે એ ઉમેરી દઈશું, મિક્સ કરીશું અને 2 મિનિટ જેવું આપણે એને મીડિયમ ફ્લેમ પર સાતળી લઈશું. તો માત્ર થોડું એવું તેલ કે ઘી અલગ થાય ત્યાં સુધી જ તમારે એને સાતળવાનું છે. તો 2 જ મિનિટમાં આ રીતે એકદમ સારી રીતે પેસ્ટ છે એ સતળાઈ ગઈ. હવે આપણે મકાઈના દાણા જે બાફીને રાખ્યા હતા એને પણ ઉમેરી દઈશું, મિક્સ કરીશું. તો સાથે સાથે એ પણ થોડા મસાલા સાથે મિક્સ થઈ જશે. તો લીલા મરચાં, આદુ, લસણ અને ડુંગળીનો ટેસ્ટ આવશે એમાં. મિક્સ કરી દીધું મેં સારી રીતે. તો બહુ ઓછા એવા મસાલાની જરૂર છે, પણ બહુ સિમ્પલ એવો છે, પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો બનશે. હવે આ રીતે મિક્સ થઈ જાય 2 મિનિટ જેવું મેં થવા દીધું એટલે આપણે રાઈસ જે બાફીને સાઈડમાં રાખ્યા હતા એ ઉમેરી દઈશું અને હવે બહુ જ હળવા હાથે તમારે મિક્સ કરવાનું છે, નહીંતર રાઈસ છે એ તૂટી જશે. તો આ રીતે હળવા હાથે આપણે ફરતું આ રીતે બધા જ રાઈસનો કલર ગ્રીન થઈ જાય એ રીતે આપણે મિક્સ કરી દઈશું. અને હવે લાસ્ટમાં મીઠું તો આપણે રાઈસ બાફ્યા ત્યારે પણ ઉમેર્યું છે. નેચરલી પાલકમાં પણ મીઠું હોય તો તમારે અડધી ટીસ્પૂનથી થોડું ઉપર ઉમેરવાનું. ચીલી ફ્લેક્સ થોડા, 1 થી 2 ટીસ્પૂન જેટલું બટર અને અડધા લીંબુનો રસ આપણે નીચોવી દઈશું, મિક્સ કરીશું. આ પુલાવ છે તમારા પાસે જો રાઈસ બચેલા પડ્યા હોય તો એનો બનાવશો તો બહુ છૂટો પરફેક્ટ એવો બનશે. ગરમ રાઈસ હોય એમાંથી એકદમ છૂટો નથી બનતો. તો આ પણ એક ટીપ છે તમારી. તો રાઈસ જો બચી ગયા હોય તમારા પાસે તો એ પણ તમે બનાવી શકો છો. તો આપણો પુલાવ તૈયાર છે. વાટકીમાં મેં ઘી પહેલાં લગાવી દીધું છે. એમાં આપણે આ રીતે કોર્ન પાલકનો પુલાવ છે એ આ રીતે આપણે પ્રેસ કરી થોડું ભરી દઈશું એટલે એનું પ્લેટિંગ છે બહુ સારું એવું થશે. તો આ રીતે તમે પ્લેટિંગ કરો ત્યારે એને સર્વ કરો તો વાટકીમાં પહેલાં આ રીતે ભરી દેવાનું, પછી સર્વિંગ પ્લેટમાં આ રીતે ઊંધી કરી અને બાઉલ આ રીતે લઈ લેવાનું. એટલે આ રીતે તમારું પ્લેટિંગ તૈયાર થઈ ગયું. ઉપર ગાર્નિશિંગ માટે તમારે થોડા ચીલી ફ્લેક્સથી તમારે ગાર્નિશ કરી દેવાનું. પાપડ, દહીં અને સાલડ સાથે ગરમા ગરમ સર્વ કરો. સાથે જો તમારે કઢી સાથે પણ આ પુલાવ ખાવો હોય તો બહુ ટેસ્ટી એવો લાગશે. તો પુલાવ તો તમે બહુ જાતના અલગ બનાવતા હશો. તમે ક્યારે શું આ પુલાવ ટ્રાય કર્યો છે તો મને કમેન્ટમાં કહેજો. તો સાંજ માટે તમને લાગે કે શું બનાવો ત્યારે આ મકાઈ પાલકનો ટેસ્ટી એવો પુલાવ ઝટપટ બનાવીને તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી રેસિપી કેવી લાગી. થેન્ક યુ ફોર વોચિંગ.